નજર કરીશું હવે રાજકોટ જિલ્લા પંચાયતમાં ચાલી રહેલા ઘમાસાણ યુદ્ધ પર. તો આ મેરેથોન કવરેજ સતત યથાવત છે. ઝી 24 કલાક સતત આ ખબર પર આપને અપડેટ્સ આપી રહ્યું છે. આ બેઠક અત્યારે ફિલહાલ પૂર્ણ થઈ હોવાની ખબર સામે આવી રહી છે અને અત્યારે કોઈ વાત નથી, પરંતુ અત્યારે અમે કોઈ પણ પાર્ટીને સપોર્ટમાં નથી કે અમે કોઈ પાર્ટી કોંગ્રેસ છોડીને જવાની કોઈ વાત નથી. તમારી સાથે કેટલા લોકો છે અને આગામી દિવસોમાં તમે ભાજપમાં જોડાય એવી વાત કરવામાં આવી રહી છે? ના, અમારી સાથે 23 સભ્યો છે અને અમે કોઈ ભાજપમાં જોડાવાની કોઈ વાત નથી. કોઈ સભ્યો સ્વેચ્છાએ પાર્ટી ચેન્જ કરવા માંગતા હોય અને કોઈ ભાજપમાં જોડાય તો એ સભ્યની અંદર ડિપેન્ડ કરે છે. બાકી અત્યારે કોઈ પાર્ટીને ચેન્જ કરવાનો કે કોઈ પાર્ટીનો ગોલ નથી. પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવશે? અત્યારે એ બાબતની કોઈ ચર્ચા નથી. અત્યારે અમારી જે સમિતિની રચના છે એટલા પૂરતો અમારો કાર્યક્રમ છે. પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત કરશો કે નહીં? એ સમય બતાવે છે. સમયનું કામ સમય કરશે. જો જરૂર પડશે ને એવું થશે તો એ પણ કરવું પડશે. બાકી અત્યારે અમારી કોઈ એવી નીતિ નથી. નારાજગી તમારી પ્રમુખ તરફ જ છે કે જ્યારે પ્રમુખની નિમણૂક કરવામાં આવી ત્યારે પાટીદાર સમાજને ન્યાય નથી આપવામાં તેવી વાત કરવામાં આવી રહી છે, શું કહો છો? ગુજરાત કોંગ્રેસ પ્રદેશ તરફથી જ્યારે પાટીદાર સમાજને અન્યાય કરવામાં આવેલો છે અને પાટીદારો જ્યારે નારાજ થયા, પાટીદારોના વિસ્તારની અંદર જઈ અને અમારે જ્યારે મત લેવા જવાનું થાય તો અમારે એ પણ સાંભળવું પડે છે કે જ્યારે જનરલ કેટેગરીની અંદર તમે ઓબીસીને પ્રમુખ બનાવ્યા તો તમે કેમ કોઈ કંઈ ન બોલ્યા, એના અનુસંધાને અમારે આ કાર્ય કરવો પડ્યો છે. દિલીપભાઈ, છેલ્લો સવાલ, જે કોળી સમાજના 9 સભ્યો છે તેઓ કુંવરજીભાઈ બાવળીયાના સંપર્કમાં હોવાની વાત છે, તે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાની વાત છે, તમારી સાથે એ લોકો છે કે નહીં? અત્યારે લોકો અમારી સાથે સંપૂર્ણપણે છે. આમ છતાં કુંવરજીભાઈના હિસાબે કદાચ કોઈ સભ્ય એની સાથે ખેસ પહેરવા માંગતા હોય કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જતા હોય તો એની સ્વતંત્રતા છે, કોઈ સભ્યને કોઈ રોકી નથી શકતું. પરંતુ અત્યારે પ્રજાના કામો કરવા માટે અમે આ પગલું ભરેલું છે. બાકી અમારો કોઈ સત્તા માટેનો કે સત્તા લાલચનો કોઈ ગોલ નથી. તો આતા પૂર્વ પ્રમુખ નિલેશભાઈ વિરાણી જેઓનું કહેવું છે કે ગત જે 20 તારીખના રોજ છે પ્રમુખની જ્યારે નિમણૂક કરવામાં આવી તેમાં અલ્પાબેન ખાટરિયાની છે તે નિમણૂક કરવામાં આવી હતી, જેના કારણે છે તે તમામ લોકો છે તે નારાજ છે અને તેના જ કારણે છે તે પાટીદાર સમાજના લોકોને અન્યાય ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પક્ષ દ્વારા કરવું તેના કારણે નારાજગી છે તે જોવા મળી રહી છે. ત્યારે આગામી દિવસોની અંદર જો પ્રમુખ સામે કદાચ અવિશ્વાસની દરખાસ્ત થાય તો નવાય નહીં. કેમેરામેન ઉદય પવાર સાથે રક્ષિત પંડ્યા, ઝી મીડિયા, રાજકોટ. તો આ સીધા દ્રશ્યો આપને બતાવ્યા. જે મતદાન હતું, ચૂંટણી હતી, તે ખાસ પૂર્ણ થઈ ગઈ છે. આજે સમિતિની રચનાની વાત હતી તે પૂરી થઈ ગઈ છે, બેઠક પૂરી થઈ ગઈ છે અને અત્યારે જે રીતે આ 22-13 બળવાખોરો જે છે તે મતદાન કરીને સમિતિ પર જીત્યા છે, એટલે કે તમામ સમિતિઓ પર તેમણે કબજો કરી લીધો છે. અત્યારે હવે કોંગ્રેસ પાસે કહી શકાય કે સમિતિઓ નથી, આ સમિતિઓ બળવાખોરો પાસે છે. તેમણે સ્પષ્ટપણે પોતાનો વિરોધ દર્શાવ્યો છે, પ્રમુખને લઈને આડકતરો ઇશારો કર્યો છે. સ્વાભાવિક નથી કીધું કે ભાઈ પ્રમુખની સામે છીએ, પરંતુ આડકતરો ઇશારો અહીં જ્ઞાતિ જાતિના સમીકરણને લઈને કર્યો છે. સાથોસાથ રાજકોટ જિલ્લા પંચાયત માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યો છે. સમિતિની રચનામાં અત્યારે બળવાખોરો જે છે તેઓના હાથમાં દરેક સમિતિ ગઈ છે. 13-22 મતથી અત્યારે જિલ્લા પંચાયતમાં બળવાખોરો જીત્યા છે, એટલે કે 22 બળવાખોરોએ કોંગ્રેસ વિરુદ્ધ મતદાન કર્યું. તો કોંગ્રેસ અને ભાજપ વચ્ચે અત્યારે જે રાજકોટ જિલ્લા પંચાયત માટે રાજકીય ઘમાસાણ ચાલી રહ્યું છે, એકબીજાની તરફ હુંસા તુંસી ચાલી રહી છે. કોંગ્રેસ પોતાનું બધું સાચવવાના પ્રયત્નમાં છે, ભાજપ આંચકી લેવાના પ્રયત્નમાં છે. હવે એક મહિના પછી ફરી એકવાર સભા મળશે ત્યારે ખબર પડશે કે પ્રમુખની વિરુદ્ધમાં અવિશ્વાસનો પ્રસ્તાવ મૂકવામાં આવે છે કે કેમ. આ સમગ્ર ખેંચતાણમાં આજે એક દુઃખદ સમાચાર એ પણ સામે આવ્યા હતા. ભાજપના જે એક કાર્યકર છે રમેશભાઈ તાળા, તેમને હૃદયરોગનો હુમલો, આ સમગ્ર જે હાઈ વોલ્ટેજ ડ્રામા હતો તેના કારણે તેને હૃદયરોગનો હુમલો આવ્યો, હોસ્પિટલમાં તેમને ખસેડાયા, પરંતુ તેમનું નિધન થયાની ખબર પણ સામે આવી છે. તો એક તરફ આ હાઈ વોલ્ટેજ ડ્રામા, બીજી તરફ આ પ્રકારની ખબર, એક સભ્યની નાદુરસ્ત તબિયતના કારણે એક મત પણ રદ આ સમગ્ર મતદાનમાં કરવામાં આવ્યો હતો. ચંદુભાઈ, આજે અવિશ્વાસની દરખાસ્તની વાત નથી, પરંતુ અવિશ્વાસની દરખાસ્ત ન થાય પરંતુ જે સમિતિ હતી એમાં બાકી જૂથનો બહુમતી જોવા મળી રહી છે. આજના સાધારણ સભાની અંદરના એજન્ડામાં અવિશ્વાસ દરખાસ્ત મૂકવાનું કોઈ કારણ જ નથી, કારણ કે નીતિ નિયમની કાર્યરીતિ પ્રમાણે એજન્ડા સિવાયની કોઈ આઈટમ આમાં સમાવી શકાય નહીં, અને એટલા માટે જ અવિશ્વાસની દરખાસ્તનો કોઈ પ્રશ્ન જ નથી. એ પ્રશ્ન ભવિષ્યનો છે.
ચંદુભાઈ, તમામ લોકો છે તે કોંગ્રેસથી નારાજ હતા, શા માટે નારાજગી શું હતી? તમે લોકો જ્યારે અજ્ઞાતવાસની વાત છે, નારાજગી શું હતી? કોંગ્રેસની લીડરશીપ દ્વારા એક જ વ્યક્તિને તમામ સત્તાઓ આપવાના કારણે તમામ સભ્યોને પોતાના કામો ન થતા હોય, હિતો ન જળવાતા હોય, અને જે વિસ્તારમાંથી ચૂંટાઈને આવે છે એ વિસ્તારના લોકોને ન્યાય આપી ન શકતા હોય, અને માત્ર એક વ્યક્તિ જેમ કહે એ જ પ્રમાણે જો શાસન ચાલતું હોય તો સ્વાભાવિક છે કે સભ્યો પોતાનું જૂથ અલગ કરે. તમારો સીધો આક્ષેપ અર્જુનભાઈ સામે થઈ રહ્યો એવું લાગી રહ્યું છે. અર્જુનભાઈ, એક વ્યક્તિ એટલે અર્જુનભાઈ? નહીં, મેં કોઈનું નામ નથી આપ્યું. તો એ વ્યક્તિ કોણ? એક વ્યક્તિ છે, એ વ્યક્તિ કોણ? એ પ્રદેશ સમિતિએ જે નક્કી કરી છે કોંગ્રેસના, એમના લીડરોને પૂછી લેજો. આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી સાથે તમે કોઈ લોકો જોડાવે એવી શક્યતા ખરી? હાલ કોઈ યોજના નથી. 2.5 વર્ષ પૂરા થાય પછી સભ્યો દરેકને પોતાનો અંતરાત્મા પ્રમાણેનો નિર્ણય લેવાની છૂટ છે. કોંગ્રેસ મારે એવું હોય છે કોંગ્રેસ મારીએ, જેને ન ફાવે તે છે, પણ 2.5 વર્ષ પૂરા કર્યા પછી. આગામી દિવસોમાં અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી શકે? ચોક્કસ અવિશ્વાસની દરખાસ્ત સભ્ય સંખ્યા બળ પૂરું થયે અમે મૂકવાના છીએ. પ્રદેશ દ્વારા કોઈ અન્યાય કરવામાં આવે તેવું, અન્યાયનું મુખ્ય કારણ શું? શું અન્યાય થયો? છેલ્લા 1 વર્ષથી જિલ્લા પંચાયતની સ્થિતિ અંગે અમે 22 સભ્યોએ એક વખત નહીં 10-10 વખત કોંગ્રેસના જીપીસીસીના લીડરોને રજૂઆત કરી છે, એમની પાસેથી અમે માર્ગદર્શન માંગ્યું છે, એમના તરફથી યોગ્ય સૂચનાઓ મળે એ પ્રકારનો અમે અપેક્ષા રાખી હતી, પરંતુ 1 વર્ષ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થતા અંતે અમારા નિર્ણય લેવો પડ્યો. ભાજપના નેતાઓ છે તેવું સ્પષ્ટ કહી રહ્યા છે કે તમામ લોકો છે તે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાશે, આપ શું માનો છો? એ એમનો વ્યક્તિગત અભિપ્રાય. તો આટા ચંદુભાઈ સિંગારા જેવું કહેવું છે કે આજે તો નહીં પરંતુ ભવિષ્યમાં પણ તેઓ છે તે આગામી જે 2.5 વર્ષનો સમયગાળો છે તેની અંદર ભારતીય જનતા પાર્ટી સાથે ન જોડે. હાલ છે તેઓ પ્રદેશની જે કાર્યશૈલી છે તેનાથી તેઓ નારાજ છે, તેને લઈને કહી શકાય અત્યારે આ નારાજગી છે તે સામે આવી છે. અત્યારે હજુ પણ જિલ્લા પંચાયતની જે સામાન્ય સભા છે તે પૂર્ણ થઈ ગઈ છે, તેમ છતાં પણ અહીંનો જે માહોલ છે તે અત્યારે ગરમ જોવા મળી રહ્યો છે. તમામ અત્યારે નેતાઓ છે તે અહીં આવી પહોંચ્યા છે, ભારતીય જનતા પાર્ટીના હોય કે પછી કોંગ્રેસના હોય, તમામ નેતાઓ અહીં આવી પહોંચ્યા છે. જિલ્લા પ્રમુખ પણ અહીં આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો અત્યારે આપણે છે તે અર્જુનભાઈ ખાટરિયા કે જેઓ કારોબારી સમિતિના ચેરમેન છે, તેમજ તેમના પત્ની છે અલ્પાબેન ખાટરિયા, તેઓ પ્રમુખ છે, તેમની સામે પણ અવિશ્વાસની દરખાસ્ત થવાની શક્યતા સેવાઈ રહી છે. જે રીતે વાત કરીએ તો જે નિલેશભાઈ વિરાણે જણાવ્યું કે પ્રદેશ દ્વારા છે તે પાટીદાર સમાજને અન્યાય કર્યો હોવાની વાત કરવામાં આવી છે, તો તેને લઈને કહી શકાય કે પાટીદારને અન્યાય થયોની વાત છે, તેના કારણે અહીંયા અવિશ્વાસની દરખાસ્ત થઈ છે. કે આપણે અર્જુનભાઈ પાસે વાત કરીએ, અર્જુનભાઈ અત્યારે અન્યાય થયો હોવાની વાત છે, શું નિલેશભાઈ વિરાણી છે એને જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવેલા હતા, આરોગ્ય સમિતિના ચેરમેન છે એ કિરણબેન આંદીપા પણ એમાં ગયેલા છે, સિંચાઈ સમિતિના ચેરમેન બનાવેલા હતા એવા માનનીય ધીરુભાઈ પાગડાર પણ એમાં ગયેલા હતા, તો કેવી રીતે અન્ય કહી શકાય? નિલેશભાઈનું સ્પષ્ટ આક્ષેપ છે કે જે રીતે કોંગ્રેસે જિલ્લા પંચાયત છે તે પાટીદાર લોકોએ લેવડાવી હતી અને પાટીદારને અન્ય કરવા, પ્રમુખ તરીકે પાટીદારને જવાબદારી નથી આપી એવો આક્ષેપ કરવામાં આવે છે. નિલેશભાઈને ક્યાંક ને ક્યાંક ગુમરાહ કરવામાં આવે છે. નિલેશભાઈ વિરાણીને જિલ્લા પંચાયતની ટિકિટ અપાવવામાં પણ હું હતો. અત્યારે ભારતીય જનતા પાર્ટીનું નિવેદન એના તરફથી બોલાતું એવું લાગે છે. 2.5 વર્ષ પહેલાં જિલ્લા પંચાયતમાં નિલેશભાઈ વિરાણી એ કોણ એ કોઈને ખબર નહોતી. કોંગ્રેસ પાર્ટી અને અમારા સાથી મિત્રોએ જ્યારે મને બહુમતીથી વ્હીપ આપેલું, મને બહુમતીથી મારી મને સેન્સ આપેલી, ત્યારે આ નિલેશભાઈ વિરાણીનું નામ અમે જ લોકોએ સૂચવી અને પાટીદારને જિલ્લા પંચાયતનું પ્રમુખ પદ આપવું હતું એવી વાત અમે લોકોએ કરીને નિલેશભાઈ વિરાણીને જિલ્લા પંચાયત જાળવી રાખશો. શું લાગે છે આપ જિલ્લા પંચાયત જાળવી રાખશો, આપ કાયદાકીય લડત પણ લડવાના છો, શું હકીકત છે, હાલની સ્થિતિ શું છે? જિલ્લા પંચાયત કોંગ્રેસની રહેશે. અમારા જે કંઈ મિત્રોમાં મતભેદો ઊભા થયા છે તેને સાથે મળી બેસી અને સ્ટેજ ઉપર પૂરું નિરાકરણ થાય એને માટેના પ્રયત્ન થશે, કોઈ મોટી બાબતો નથી. સમિતિઓ જે બની છે એમાં અમે પણ નામો આપેલા છે, એ લોકોએ પણ નામો આપેલા છે, અને અમારે મતભેદો કરવા હોય
તો એમના જે સભ્યો છે એનું અમે સમિતિઓમાં નામ ન મૂકીએ. અમે બધાના નામ નારાજ મિત્રોના નામ પણ મૂકેલા છે, એટલે બધા પરિવારના મિત્રો છે. એક પરિવારમાંથી બે પાંખ જુદી ન થઈ શકે, પરિવારનો માળો વિખાય નહીં, એના માટેના અમારા તમામ સભ્યશ્રીઓના, અમારા પ્રદેશના આગેવાનોના, અમારા જે કંઈ નિરીક્ષકો પ્રભારીઓ છે એના બધાને પ્રયત્ન ચાલુ છે, અને બધા સાથે મળી અને એનું જે કંઈ નિરાકરણ થઈ માટે પૂરા પ્રયત્ન. બાકી જૂથને બહુમતી મળી છે, અમે માનીએ છીએ ત્યાં સુધી એ લોકો જે સમિતિ રચી છે એ અમે માનસિક એવું વિચારીએ છીએ કે કોંગ્રેસ પાર્ટીની સમિતિ છે, અને ક્યાંક ને ક્યાંક એનું પણ સમર્થન અમારામાં હતું અને અમારું સમર્થન પણ એમાં હતું. પણ ભારતીય જનતા પાર્ટી આમાં નિષ્ફળ ગઈ છે હું એવું માનું છું. અમારા મિત્રોને જે ગુમરાહ કર્યા છે, જે રીતે દબાવ્યા છે, ધાક ધમકીઓ આપી છે, એમાં અમારા જે સભ્યો છે એ સવારના ભૂલેલા સાંજે પાછા આવશે એની અમને ખાતરી છે. જે રીતે ભારતીય જનતા પાર્ટી છે તે પોતાની જે જે સફળ જે કહી શકાય કે જે તે પોતાનું આયોજન હતું તેની અંદર નિષ્ફળ સાબિત થઈ છે તેવું અર્જુન ખાટરિયા કહી રહ્યા છે. સાથોસાથ જે નિલેશભાઈ વિરાણી છે કે જેઓએ પણ સ્પષ્ટ કહ્યું હતું કે જે રીતે ભાજપની અંદર તેઓ ક્યારે પણ જોડાવા નથી, પોતે ખાલી કોંગ્રેસની જે કાર્યશૈલી છે તેનાથી નારાજ છે અને તેના જ કારણે તેઓ આજે નારાજગી વ્યક્ત કરી છે. તેઓ કોંગ્રેસમાં જ રહેવાના છે, ક્યારે પણ તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે નહીં જોડે તેવું અત્યારે સ્પષ્ટ નિવેદન જે તમામ જે સભ્યો છે કે જેઓ નારાજ હતા તમામ સભ્યોનું એક જ નિવેદન છે કે તેઓ આગામી દિવસોની અંદર પણ કોંગ્રેસ પક્ષ સાથે રહેશે અને કોંગ્રેસ પક્ષની જે રીતની કાર્યશૈલી છે તેનાથી નારાજ છે, ભારતીય જનતા પાર્ટીમાં ક્યારે પણ તેઓ જોડાશે નહીં. જી બિલકુલ રક્ષિત, આપનો આભાર આ સમગ્ર માહિતી આપવા બદલ. સંવાદદાતા અત્યારે રક્ષિત પંડ્યા રાજકોટથી સીધા આપણી સાથે જોડાયા હતા. તેમણે જે રીતે વાતચીત કરી છે આ સીધી વાતચીત આપણે સાંભળી અને સ્પષ્ટપણે જે આ જિલ્લા પંચાયતની સામાન્ય સભા આજનો જે ગરમાવટનો માહોલ હતો તે હવે પૂર્ણ થયો છે અને 22 બળવાખોરોના ફાળે સમિતિઓ ગઈ છે.